હવે તમારા પ્રકરણ 3 નું ઉદાહરણ 3.9 જોઈશું। આપણે સાપેક્ષ વેગ વિશે જે કંઈ ચર્ચા કરી એ ફરીથી એકવાર યાદ કરીશું। સાપેક્ષ વેગ જ્યારે બે કે તેથી વધુ પદાર્થો ગતિમાં હોય ત્યારે યુઝ કરાતો કન્સેપ્ટ છે। જ્યારે તમારે એની સરખામણી કરવાની હોય ગતિની ત્યારે પહેલો મુદ્દો આ હતો। બીજો મુદ્દો કે જો તમે a નો વેગ b ની સાપેક્ષે ગણતા હો તો સૂત્ર હતું vab બરાબર va માઇનસ vb। હું અહીંયા ફરીથી એકવાર એ સૂત્ર લખી નાખું છું। a નો વેગ b ની સાપેક્ષે જેનું સૂત્ર છે vba vab बराबर va माइनस vb। याद रखवा माटे मैं तुमने वो कीधेलू के जेनो वेग होय a नो वेग छे b नी सापेक्षे तो अहींया पहेलो अक्षर a आवे अने बीजो b आवे अने सामे तो ऑब्वियसली एज क्रम मां बाद बाकी छे पहला आनो वेग माइनस आनो वेग। हवे आपणे तमारा उदाहरण पर जईए। उदाहरण में तमने एवुं कीधुं छे કે બે સમાંતર રેલવે ટ્રેક ઉત્તર દક્ષિણ દિશામાં છે। ટ્રેન એ ઉત્તર તરફ 54 કિલોમીટર પર અવર અને ટ્રેન બી દક્ષિણ દિશામાં 90 કિલોમીટર પર અવર ઝડપથી ગતિ કરે છે। ટ્રેન એ આ દિશામાં છે। આપણે એક રફ આકૃતિ દોરીએ। આપણે ઉત્તર આ તરફ લેવા ટેવાયેલા છીએ એટલે આ તરફ લઈએ। તમે આ તરફ ઉત્તર ને આ તરફ દક્ષિણ લો તો પણ ચાલે, વાતને કોઈ ફરક નથી પડતો। તમારે બે પરસ્પર વિરુદ્ધ દિશાઓ લેવાની છે, ધેટ્સ ઓલ। તો ટ્રેન એ ઉત્તર તરફ ગતિ કરે છે, મતલબ કે એ નો વેગ આ દિશામાં છે, કેટલો 54 કિલોમીટર પર અવર। અને એ જ રીતે ટ્રેન બી દક્ષિણ દિશામાં 90 કિલોમીટર પર અવર ઝડપથી ગતિ કરે છે। VB બરાબર 90 કિલોમીટર પર અવર, આ ઉત્તર દિશા છે અને આ દક્ષિણ દિશા છે। હવે આપણે ઉપર તરફની દિશાને સિસ્ટમ મુજબ ધન ગણીએ છીએ એટલે આ તો ધન જ રહેશે, 54 કિલોમીટર પર અવર વાળી દિશા। આ ઉત્તરને આપણે ધન દિશા ગણી લીધી, તો પછી એની વિરુદ્ધ દિશા ઋણ લેવી જોઈએ અને ઋણ લઈએ એટલે હવે આ મૂલ્ય થઈ ગયું માઇનસ 90 કિલોમીટર પર અવર। યાદ કરાવી દઉં, આપણે આ પહેલા એક ચર્ચા થયેલી જેમાં મેં તમને એવું કીધેલું કે જો તમારે કિલોમીટર પર અવરના મીટર પર સેકન્ડ કરવા હોય તો તમારે 5/18 થી ગુણાવો પડે। તો આને જ્યારે હું કન્વર્ટ કરું છું 54 કિલોમીટર પર અવર ને, ત્યારે એને હું લખીશ 54 × 5/18 મીટર પર સેકન્ડ। તો 18 × 54 3 × 5 = 15, તો ફાઇનલી VA ની કિંમત મળી મીટર પર સેકન્ડમાં 15। આ ટ્રેન A નો વેગ છે। હવે એ જ રીતે ટ્રેન B ના વેગ માટે કન્વર્ઝન લઈએ તો માઇનસ 90 પાછું એને પણ 5/18 વડે ગુણાવી દઈએ મીટર પર સેકન્ડ। તો આના પરથી તમને બી નું મૂલ્ય મળશે 18 × 5 = 90 માઇનસ 5 × 5 એટલે માઇનસ 25 મીટર પર સેકન્ડ। હવે અહીંયા એક બહુ અગત્યની વાત ધ્યાને લેવાની છે કે આપણે જે દિશાઓ લીધી છે એ દિશાઓ ખાસ મગજમાં રાખવાની છે। કોઈ જગ્યાએ મૂલ્ય ધન મળે, કોઈ જગ્યાએ ઋણ મળે, તો આફ્ટરઓલ એ મૂલ્ય નથી મગજમાં રાખજો, એ ઋણ મૂલ્ય જે છે એવું દર્શાવે છે કે આ દિશા છે એની। મૂલ્ય તો આપણે જે ગણીશું એટલું જ મળશે, પણ ધન કે ઋણ સંજ્ઞા એની દિશા દર્શાવે છે એવું મગજમાં રાખજો। હવે પહેલાની હું ગણતરી કરું એ ની, તો કેપિટલ એ ની સાપેક્ષે કેપિટલ બી નો વેગ એવું પૂછ્યું છે। કોનો વેગ છે? બી નો, અને કોની સાપેક્ષે છે?
a ની સાપેક્ષે, તો સૂત્ર શું થાય? b નો વેગ a ની સાપેક્ષે, તો થયું v b a, તો મેં કીધું એમ બાદબાકી, અહીંયા a b હતું તો v a માઈનસ v b હતી, તો v b a શોધવા માટે શું કરવું પડે? v b માઈનસ v a, આમાં VB અને VA ની આપણે જે કિંમતો શોધીએ મૂકી દઈએ તો VB એટલે માઇનસ પચીસ માઇનસ VA એટલે પંદર તો તમને ફાઇનલ આન્સર મળ્યો પચીસ ને પંદર માઇનસ ચાલીસ મીટર પર સેકન્ડ જે આપણો પહેલો જવાબ છે હવે સેકન્ડ નંબરની કેલ્ક્યુલેશન પર જઈએ बी नी सापेक्षे जमीन नो वेग फरीथी एक बार जमीन माटे हूं संज्ञा लई लऊं छूं स्मोल जी मतलब के ग्राउंड लखी शकीए आपणे बराबर ध्यान राखजो गुरुत्व प्रवेग जोड्यो कन्फ्यूजन ना थाय आ ग्राउंड माटे स्मोल जी आपणे यूज करीए छीए तो हूं ज्यारे बी नी गणतरी करूं त्यारे शुं मळे कोनो वेग जमीन नो तो V कैपिटल G वापरो चलो आपणे बधा अक्षरो कैपिटल लईए छीए एटले तो V कैपिटल G अने कोनी सापेक्षे B नी सापेक्षे तो सामे शुं लखवुं पड़े VG माइनस VB हवे आपणे जाणीए छीए के जमीन तो स्थिर छे एटले जमीन नो वेग आपणे कंसीडर करता नथी तो VG नी किंमत 0 माइनस VB नी किंमत माइनस पच्चीस तो तमने जवाब मळ्यो पच्चीस मीटर पर सेकंड जमीन नो वेग B नी सापेक्षे छे थोड़ू अहींया एक बाबत ध्यान पर लेवानी छे खास के ज्यारे आपणे आ वेग नी गणतरी करीए छीए पच्चीस मीटर पर सेकंड कदाच एवो सवाल थाय एम के भाई जमीन नो वेग थोड़ो होय B नी सापेक्षे હોઈ શકે આપણે એવું કહીએ છીએ જમીન સ્થિર છે પણ જમીનનો વેગ જો આપણે ઝીરો જ લીધો છે જમીન સ્થિર જ છે આપણે એવું જ ધારેલું છે પણ અહીંયા આપણે જમીનનો વેગ બી ની સાપેક્ષે ગણી રહ્યા છીએ હવે બી નો વેગ કેટલો છે માઇનસ પચીસ તો પછી જમીનનો ઊંધી દિશામાં પચીસ ગણાય આવી ગયો પચીસ મેં તમને જે વાત કરી હતી કે કોઈ એક દિશાને ધન ગણો તો ઊંધી દિશા ઋણ ગણાય વિરુદ્ધ દિશાને ઋણ લેવાની એજ વસ્તુ અહીંયા રિપીટ થઈ છે હવે ત્રીજી વસ્તુ પર જઈએ દાખલામાં જે પૂછ્યું છે ટ્રેન એ ની છત પર તેની ગતિની વિરુદ્ધ દિશામાં એ ની સાપેક્ષે 18 કિલોમીટર પર અવર ઝડપથી દોડતા વાંદરાનો વેગ તો હવે વાંદરા માટે હું સંજ્ઞા લઉં છું કેપિટલ એમ જમીન પર ઊભી રહેલી વ્યક્તિની સાપેક્ષે શોધો હવે અહીંયા એક્ચ્યુઅલી બે કરતા વધુ પદાર્થોની ગતિ વિશે વાત આવે છે આપણી ટેક્સ્ટબુકમાં જે કેલ્ક્યુલેશન આપી છે આઈ ડોન્ટ થિંક એ બહુ ક્લિયર છે એટલે આપણે થોડું વધારે ડિટેલમાં જઈશું આ પાર્ટ સી ની ગણતરી માટે જો પહેલા તો એક વસ્તુ સમજી લો કે તમે અત્યાર સુધી જે સૂત્ર ભણ્યા હતા ને એ બે સાપેક્ષ વેગો માટે હતું હવે જો બે કરતા વધુ પદાર્થોની ગતિ સંકળાયેલી હોય તો મતલબ કે અહીંયા જેમ સી ની વાત કરીએ તો સી માં આપણે બીજું એક સૂત્ર વાપરીશું ધારો કે મારે વી એ બી શોધવું છે તો વી એ બી બરાબર હું વી એ માઇનસ વી બી તો લખી જ શકું છું વી એ બી ની કિંમત અહીંયા જે લખી એ તો છે જ પણ મારે એ સિવાયની કોઈ રીતે દર્શાવવી હોય તો બીજી એક મેથડ આ પણ છે વી એસી પ્લસ વી સીબી આવું કરીને પણ તમે ગણતરી કરી શકો છો મતલબ જે અક્ષર અહીંયા પહેલો છે એ અહીંયા પહેલો આવશે જે અક્ષર અહીંયા બીજો છે એ અહીંયા છેલ્લો આવશે અને વચ્ચે આમાં બીજો અને આમાં પહેલો એ જે વચ્ચેનો અક્ષર છે સી એ કોમન એ ત્રીજી કોઈ વસ્તુ હોઈ શકે તો હવે પહેલા તો એ જોઈએ કે વાંદરાનો વેગ આપણે કોની સાપેક્ષે શોધવાનો છે જમીન પર ઊભી રહેલી વ્યક્તિની સાપેક્ષે તો વાંદરાનો વેગ
जमीन पर उभी रहेली व्यक्ति नी सापेक्षे जो तमे खाली एवं पण कही शको सिंपल के जमीन नी सापेक्षे कोई फरक नहीं पड़ता, जमीन स्थिर है, जमीन पर उभी रहेली व्यक्ति पण स्थिर है, એટલે આપણે વાદળાનો વેગ એની સાપેક્ષે ગણીએ તો એને કહેવાય v m g. હવે હું આ સૂત્રનો ઉપયોગ કરું છું, a ની જગ્યાએ m છે અને b ની જગ્યાએ g છે, તો અહીંયા શું મળ્યું v m g બરાબર. મેં હમણાં જે નિયમ કીધો તો એ મુજબ અહીંયા v સાથે પહેલો અક્ષર કયો છે, અહીંયા પહેલો હતો, બીજાની ચિંતા આપણે હાલ પૂરતી નથી કરતા. પ્લસ વી સીબી, એમાં બીજો અક્ષર કયો, મતલબ સીબી માં બીજો આવે છે બી, તો અહીંયા જે બીજો આવે છે જી, તો આપણે અહીંયા લખીશું જી. અને અહીંયા જે બે અક્ષર કોમન હતા એ બે અક્ષરો તરીકે હું મૂકીશ એ. એ કેમ મૂકીશ, એનું કારણ છે મારી જોડે, કારણ કે મને એ ની સાપેક્ષે ટ્રેન એની છત પર તેની ગતિની વિરુદ્ધ દિશામાં એની સાપેક્ષે આટલી ઝડપથી એવું આપ્યું છે. મતલબ કે વાંદરાનો વેગ, મંકીનો વેગ ટ્રેન એની સાપેક્ષે આપેલો છે. હવે જો ટ્રેન એની ગતિની દિશાને તમે કઈ ગણી છે, ધન ગણી છે, તો વાંદરાનો વેગ જે 18 કિલોમીટર પર અવર છે, આ મૂલ્ય એ ખરેખર મારે શું ગણવું જોઈએ, મંકીનો એની સાપેક્ષે વેગ, અને એની ગતિની દિશા આ છે, અને વાંદરો એની છત પર તેની ગતિની વિરુદ્ધ દિશામાં ગતિ કરે, મતલબ ઋણ ગણાય. તો હવે હું આને ગણીશ -18 કિલોમીટર પર અવર. પાછું મારે આના મીટર પર સેકન્ડ કરવો હોય તો 5/18 વડે ગુણાવવાનો, તો ફાઈનલી મને આની કિંમત મળી -5 મીટર પર સેકન્ડ. કોની કિંમત મળી, વાંદરાનો વેગ એની સાપેક્ષે, એની કિંમત મળી વી એમ એ બરાબર -5. તો હવે હું આમાં કિંમત મૂકી દઉં, વી એમ એ એટલે -5. હવે વી એ જી એટલે કે એનો વેગ જમીનની સાપેક્ષે, તો તમને એનો જે વેગ આપ્યો છે એ આફ્ટરઓલ તો જમીનની સાપેક્ષે જ છે, કારણ કે જમીન સ્થિર છે અને જમીન પર એ ગતિ કરી રહી છે, એટલે વી એ ને તમે વી એ જી કહી શકો. તો અહીંયા મૂકી દો વી એ જી ની કિંમત 15, કારણ કે આવું લખી શકો વી એ જી બરાબર વી એ. તો ફાઈનલી તમને મંકી નો વેગ મળ્યો ગ્રાઉન્ડ ની સાપેક્ષે, મતલબ જમીન ની સાપેક્ષે, અથવા મેં કીધું એમ જમીન પર ઉભી રહેલી કોઈ વ્યક્તિ ની સાપેક્ષે. તો વી એમ જી ની કિંમત તમને મળી 10 મીટર પર સેકન્ડ. તમારા ત્રણે ત્રણ જવાબો જે એ બી અને સી પૂછ્યા હતા એ આપણે અહીંયા ગણતરી કરીને લાયા. પણ વન્સ અગેન એક વસ્તુ ફરીથી, જે આ સૂત્ર છે, એકચ્યુઅલી આ સાપેક્ષ વેગનું જ સૂત્ર છે, પણ તમારી ચોપડીમાં આપવામાં નથી આવ્યું, અને ચોપડીમાં જે મેથડ આપી છે એમાં પર્ટિક્યુલર છેલ્લા 2-3 સ્ટેપમાં આઈ ડોન્ટ થિંક કે કંઈ ક્લિયર થાય બહુ, એટલે ભલે આપણે એક વધારાનું સૂત્ર યાદ રાખીએ, ઇવન ખાલી આ દાખલા પૂરતું નહીં, આવો કોઈ બી પ્રોબ્લેમ હશે ત્યારે આ સૂત્ર તમને કામ લાગશે, એટલે આપણે યાદ રાખવાનું છે. મેં તમને આ પહેલા પણ કીધેલું છે કે આપણી ટેક્સ્ટબુકમાં એવા ઘણા બધા મુદ્દાઓ છે જે આપણે ધ્યાનમાં લેવા પડશે, અને અમુક મુદ્દાઓ એવા પણ છે કે જે ટેક્સ્ટબુકમાં નથી આપ્યા છતાં આપણે ધ્યાનમાં લેવા પડશે, કારણ કે એક્ઝામની દ્રષ્ટિ અગત્યના હોય છે. તો આપણે જે કોઈ ગણતરી હવે કરીએ છીએ, જે કોઈ વસ્તુ હવે ભણીએ છીએ, એના પરથી મેં જે કીધી હતી એ વસ્તુ ફરીથી સાબિત થઈ રહી છે કે તમે એક વસ્તુ જ ના પકડી રાખો ટેક્સ્ટબુક એટલે સ્ટ્રિક્ટલી ટેક્સ્ટબુક, ના બિલકુલ નહીં, અગેન ગોખણિયાઓ ના ચાલે, આપણે ગોખણિયા વેળા નથી કરવાના, આપણે જે વસ્તુ ભણીએ છીએ એ પ્રોપર અને પ્રોપરલી સમજીને પચાવીને યાદ રાખવાની છે. એટલે આ સૂત્ર જે તમે અત્યારે નવું જોયું એ સૂત્ર પણ ભલે ટેક્સ્ટબુકમાં નથી આપ્યું પણ આપણે તો યાદ રાખવાનું છે,
હવે આપણે ગણવા જઈ રહ્યા છીએ તમારો સ્વાધ્યાયનો દાખલો 3.22 અગેન તમને ઝડપ વિરુદ્ધ સમયનો આલેખ આપેલો છે અને એના પરથી તમારા અમુક પ્રશ્નોના જવાબ આપવાના છે મેં તમને કીધું તો એવું ગ્રાફ બહુ અગત્યની વસ્તુ છે અને ગ્રાફ પરથી અર્થઘટન જુદા જુદા ગ્રાફનું શું થાય આપણે ઢાળ લીધું હતું ક્ષેત્રફળ લીધું હતું પછી ગતિની દિશા ધન ગણાય ઋણ ગણાય આ બધી વસ્તુ આપણે આ પહેલા પણ ઓલરેડી ચર્ચા કરેલી છે તો અત્યારે આપણે ક્વેશ્ચન પર જઈએ અચળ દિશામાં ગતિ કરતા કણ માટે ઝડપ સમય આલેખ આકૃતિમાં દર્શાવેલ છે જેમાં ત્રણ સમાન સમયગાળા દર્શાવ્યા છે 1, 2 અને 3 આ અક્ષ ટી અક્ષ છે મતલબ કે અહીંથી અહીં સુધીનો જે સમય છે એ સમયગાળાને આપણે નામ આપી દીધું છે 1 એ જ રીતે અહીંયા 2 અને અહીંયા 3 મતલબ અહીંથી અહીં સુધીનો જે સમય છે એ પણ આના જેટલો જ સમયગાળો છે ધારો કે આ સમયગાળો 1 જે છે 1 નંબરનો એ માની લો કે 2 સેકન્ડનો છે તો આ પણ 2 સેકન્ડ છે અને આ પણ 2 સેકન્ડ છે ધારો કે આ 10 સેકન્ડ હોય તો આ પણ 10 સેકન્ડ છે આ પણ 10 સેકન્ડ છે મતલબ ત્રણે ત્રણ સમયગાળાઓ સમાન છે પહેલું તમને એવું પૂછ્યું છે કયા સમયગાળા માટે સરેરાશ પ્રવેગનું માન એટલે કે મૂલ્ય સૌથી વધુ હશે જો આપણે જાણીએ છીએ કે XT ગ્રાફનો ઢાળ એટલે વેગ એવી રીતે VT ગ્રાફનો ઢાળ એટલે પ્રવેગ ફરીથી એકવાર આપણે આની પહેલાના દાખલામાં જે કર્યું હતું એવું જ કંઈક અહીંયા કરવા જઈ રહ્યા છીએ ઢાળ એટલે કે પ્રવેગ બરાબર શું થાય ડેલ્ટા V / ડેલ્ટા T આવું સમીકરણ આપણે જાણીએ છીએ હવે ડેલ્ટા T તો બધી જગ્યાએ સમાન છે મતલબ કે ડેલ્ટા V અહીંયા ડેલ્ટા વી માં ઝડપમાં થતો ફેરફાર જે ગાળા માટે મેક્સિમમ હોય એના માટે પ્રવેગનું માન પણ મેક્સિમમ હશે તો જો હું પહેલા ગ્રાફ માટે ઝડપ કેટલી બદલાય છે એ અહીંયા દર્શાવું છું આ પહેલા ગ્રાફ માટે ઝડપમાં થતો ફેરફાર છે અહીંથી આટલો પછી બીજા ગ્રાફ માટે દર્શાવું તો બીજા ગ્રાફ માટે ઝડપનો ફેરફાર આટલો આને હું દર્શાવું છું અહીંયા 1 લખી કાઢીએ ધ્યાનમાં રહે અહીંયા 2 લખી કાઢીએ અને 3 માટે ઝડપ લગભગ અચળ કહી શકાય સ્લાઇટ ડિફર થાય છે પણ થોડી અલગ પડે પણ તમે એને લગભગ અચળ ગણી શકો તો જુઓ ઝડપનો મેક્સિમમ ફેરફાર કેવો થયો ગાળા 2 માટે એટલે આપણે કહી શકીએ કે સમયગાળા 2 માટે સરેરાશ પ્રવેગનું માન એટલે કે મૂલ્ય મહત્તમ હશે પછી કયા સમયગાળા માટે સરેરાશ ઝડપ સૌથી વધુ હશે દેખીતી વાત છે ગાળા 3 માટે જુઓ ઝડપ આ દિશામાં જતા વધે છે તો આ દિશામાં જે મેક્સિમમ ઝડપ જોવા મળી એ ગાળા 3 માટેની છે તો તમે કહી શકો ગાળા 3 માટે સરેરાશ ઝડપ સૌથી વધુ છે પદાર્થની અચળ ગતિની દિશાને ધન ધારી ત્રણે સમયગાળાને અનુરૂપ વી તથા એ ના ચિહ્ન જણાવો દેખીતી વાત છે વી ના બધા મૂલ્યો ધન દિશામાં છે આ બાજુ ધન દિશા ગણાય તો બધા ગાળામાં વી ધન બધા ગાળા માટે વી ધન ગણાશે પણ પ્રવેગમાં એવું નથી બનતું જુઓ અહીંયા ઝડપ વધે છે મતલબ પ્રવેગ ધન ગતિની દિશાને ધન લીધી અને ઝડપમાં વધારો થતો હોય તો પ્રવેગ ધન ગણાય મેં તમને એવું સમજાવ્યું હતું યાદ કરો કે તમે કોને ધન ગણો છો કોને ઋણ ગણો છો એ જવા દો પણ ગતિની દિશામાં જો પ્રવેગ મળે તો એ ધન ગણાય અને એવા પ્રવેગના કારણે ઝડપમાં વધારો થાય અહીંયા તમે ગતિની દિશાને ધન ધારી છે અને ગાળો 1 શરૂઆતમાં જે ઝડપ હતી આટલી પછીથી જે ઝડપ થઈ આટલી મતલબ આટલો વધારો થયો તો વધારો થયો એટલે એ પ્રવેગ ધન ગાળા 1 અને ગાળા 3 માં પણ સેમ વસ્તુ છે જો ઝડપમાં ધીમે ધીમે વધારો થાય છે તો ગાળા 1 અને 3 માટે એ ધન પણ ગાળા 2 માં એવું નથી બનતું જો ગાળા 2 ની શરૂઆતમાં ઝડપ આટલી છે
જયારે ગાળો બે પૂરો થયો અહીંયા ત્યારે ઝડપ ઘટીને આટલો ઘટાડો થયો એમાં, એટલે ઝડપમાં ઘટાડો થયો એટલે પ્રવેગ કેવો ગણાય? ઋણ ગણાય આપણી સિસ્ટમ મુજબ. અને છેલ્લે ચાર બિંદુઓ જે દેખાડ્યા છે એ બી સી અને ડી, એ ચારે ચાર બિંદુ પર પ્રવેગ શું હશે? ચારે ચાર પર ઝીરો. ફરીથી એકવાર વીટી ગ્રાફનો ઢાળ અથવા ઝડપ વિરુદ્ધ સમયના ગ્રાફનો ઢાળ એટલે પ્રવેગ થાય, મેં હમણાં જ કીધું. અહીંયા બિંદુ એ પાસે ઢાળ શોધવો હોય તો શું કરવાનું? સ્પર્શક દોરવાનો. તો અહીંયા સ્પર્શક દોર્યો આ રીતે, જો ઢાળ ઝીરો. પછી બી પાસે સ્પર્શક દોરો તો એનો પણ ઢાળ ઝીરો, સી પાસે પણ એ જ રીતે ઝીરો, અને ડી પાસે પણ એ જ રીતે ઝીરો. તો ચારે ચાર ગાળાઓ માટે તમને પ્રવેગનું મૂલ્ય, ચારે ચાર બિંદુઓ માટે સોરી, પ્રવેગનું મૂલ્ય એ બી સી ડી ચારે ચાર બિંદુઓ માટે ઝીરો મળે. જે ફરીથી એકવાર સાપેક્ષ વેગની થિયરી પર આધારિત છે, પણ થોડી અલગ રીતે ગણતરી થવાની છે. હવે પાછી 3.18 માં એવું તમને પૂછ્યું છે કે કોઈ રાજમાર્ગ પર 30 કિલોમીટર પર અવર ઝડપે દોડતી પોલીસ વાનમાંથી તેની જ દિશામાં 192 કિલોમીટર પર અવર ઝડપે જતી ચોરની કાર પર ગોળી છોડવામાં આવે છે, જો બંદૂકની નળીમાંથી નીકળતી ગોળીની ઝડપ 150 મીટર પર સેકન્ડ હોય તો ગોળી ચોરની કારને કેટલી ઝડપે અથડાશે? સૌથી પહેલા તો હું મૂલ્યો લખી લઉં છું. પોલીસ વાન માટે ઝડપ આપણને કિલોમીટર પર અવરમાં આપી છે, એને આપણે મીટર પર સેકન્ડ કરીએ. પોલીસ વાનની ઝડપ છે એટલે એને હું વીપી સંજ્ઞા આપું છું, 30 કિલોમીટર પર અવર. પાછું જે આપણે ચર્ચા કરી હતી એ મુજબ 30 ગુણ્યા 5/18 કરવાનું, એના મીટર પર સેકન્ડમાં કન્વર્ટ કરવા માટે એને. તો ફાઇનલી વીપી ની કિંમત આપણને મળે છે 8.33 મીટર પર સેકન્ડ. અને આપણે પોલીસ વાનની ગતિની દિશાને ધન ગણી છે. હવે પોલીસ વાનમાંથી તેની જ દિશામાં 192 કિલોમીટર પર અવરે ઝડપે જતી ચોરની કાર, ચોર એટલે થીફ, તો આપણે ચોરની કાર માટે વેગની સંજ્ઞા લઈશું વીટી. તો ચોરની કારની ઝડપ વીટી એ છે 192 કિલોમીટર પર અવર. પાછું આ જ રીતે તમે 5/18 વડે ગુણાવશો એને, ઉપર કર્યું એ જ રીતે, એટલે તમને વીટી ની કિંમત મળશે 53.33. હવે બંદૂકની નળીમાંથી નીકળતી ગોળીની ઝડપ, ગોળી એટલે બુલેટ, તો બુલેટ એટલે કે ગોળીની ઝડપ સંજ્ઞા આપી દઈએ વીબી, એ છે 150 મીટર પર સેકન્ડ. જૂની આવૃત્તિમાં 150 કિલોમીટર પર અવર છપાયો છે કદાચ, હા બરાબર, પણ એક્ચ્યુઅલ અહીંયા 150 મીટર પર સેકન્ડ આવે. તમે સમજી શકો છો કે કલાકના 150 કિલોમીટર એટલો ઓછો વેગ ગોળીનો ના હોય, એટલે મેં કીધું તેમ અમુક જગ્યાએ આપણે સામાન્ય બુદ્ધિનો પણ ઉપયોગ કરવાનો થાય છે. હવે ગોળી ક્યાંથી છૂટે છે? કે પોલીસ વાનમાંથી. તો પોલીસ વાનની ઝડપ ગોળીને મળે છે. જેમ આપણે કેમ સપોઝ બસમાં જતા હોઈએ કે કારમાં જતા હોઈએ, તમે કારની બારીમાંથી કાચ ખોલીને આમ કોઈ વસ્તુ પડતી મૂકો તો એ વસ્તુ તમારી આગળ તમારી જ દિશામાં થોડું વધારે અંતર કાપી નાખે છે, બરાબર. એટલે એ દિશામાં મળતો વેગ એ ખરેખર કારની ઝડપને આભારી છે. તો અહીંયા પણ બુલેટને પોલીસ વાનની ઝડપ પણ
ફાયદો કરાવે છે કંઈક, તો પોલીસ વાન ના કારણે અથવા પોલીસ વાન ની ગતિના કારણે એવું કહી શકો, મળતી બુલેટની પરિણામી ઝડપ, એ પરિણામી ઝડપને આપણે સંજ્ઞા આપી દીધી વીબી ડેશ. પેલા માટે વીબી હતું, તો હવે વીબી ડેશ એટલે શું થયું? ગોળીનો પોતાનો વેગ તો હતો જ 150 પ્લસ પોલીસ વાનની ઝડપ 8.33, એટલે ફાઇનલી તમને મળ્યું 158.33 મીટર પર સેકન્ડ. પણ તમને એવું પૂછ્યું છે કે ગોળી ચોરની કારને કેટલી ઝડપથી અથડાશે, તો તમારે શું કરવું પડે? બુલેટની પરિણામી ઝડપ અને એ જ દિશામાં ચોરની કાર છે, તો આ શું મળ્યું તમને? ચોરની કારની સાપેક્ષે બુલેટની ઝડપ મળી. તમે એવું પણ કહી શકો કે આપણે સૂત્ર વાપર્યું વી બી ટી બરાબર વીબી ડેશ માઇનસ વીટી, જે સાપેક્ષ વેગનું સૂત્ર હતું એ જ અહીંયા યુઝ કર્યું. હવે વીબી ડેશની કિંમત 158.33 માઇનસ થીફની કાર 53.33, એટલે ફાઇનલ જવાબ આવશે 105 મીટર પર સેકન્ડ. અચ્છા, અહીંયા મેં સૂત્રના બદલે સીધું આ પદ એટલા માટે લખ્યું કે પેલું બી ડેશ છે, બરાબર? બી ડેશ આપણે બુલેટની પરિણામી ઝડપ માટે લીધેલી સંજ્ઞા છે, એવું યાદ રાખજો. એટલે ચોરની કારની સાપેક્ષે તમે ગણતરી કરી રહ્યા છો, એટલે બીજું પદ ટી હતું અને બુલેટની ઝડપ ગણી રહ્યા છો, પણ બુલેટની પરિણામી ઝડપ કેટલી મળતી હતી? વીબી ડેશ. એટલે આપણે લખ્યું વીબી ડેશ માઇનસ વીટી, જેમ તમે લખતા હતા કે વી એ બી બરાબર વી એ માઇનસ વીબી, એવી રીતે અહીંયા વી બી ડેશ ટી બરાબર વીબી ડેશ માઇનસ વીટી એવું લખી શકો. પણ આપણે સીધું એટલા માટે લખ્યું કે વીબી ડેશમાં બીની ઉપર ડેશ નથી, વીની ઉપર છે, એટલે સંજ્ઞાઓનું થોડું કન્ફ્યુઝન ન થાય એ ટાળવા માટે આપણે આ પદ ડાયરેક્ટ લખ્યું છે સીધે સીધું, એમાં આપણે પેલી આપણા સૂત્રવાળી સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ કરેલ નથી.